વિદ્યાર્થી મિત્રો, બધા એકદમ સ્વસ્થ હશો. ઓનલાઈન ઝૂમ મીટિંગના ક્લાસ પછી આપણે આજે યુટ્યુબ ચેનલ દ્વારા અભ્યાસ માટે પહેલીવાર મળીએ છીએ. અત્યારે જે સદી ચાલે છે 21મી સદી છે. 21મી સદીએ આઈટી એટલે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજીની સદી કહેવાય છે. આજના ડિજિટલ યુગમાં કોમ્પ્યુટર શિક્ષા વિનાનો માનવી ઓછું ભણેલો કહેવાશે. આ બાબતને શિક્ષણ જગતમાં સૌ કોઈએ સ્વીકારી લીધી છે. તેથી જ ઘરશાળા બુનિયાદી શિક્ષણ વિભાગમાં તમને પ્રાથમિક કક્ષાથી જ કોમ્પ્યુટર વિષય શીખવવામાં આવે છે. તો આ ઇન્ફોર્મેશન ટેકનોલોજીની સદીમાં અમે જ્ઞાનનો રસથાળ તથા કોમ્પ્યુટર શિક્ષણ આપવા માટે તથા તમે કોરોના વાયરસ જેવી વિશ્વવ્યાપી મહામારીથી સુરક્ષિત રહો તે માટે ઘરશાળા બુનિયાદી શિક્ષણ વિભાગ દ્વારા યુટ્યુબ ચેનલનું આયોજન કરવામાં આવેલું છે, જેના માધ્યમથી તમે ઘરે બેઠા તથા તમારા અનુકૂળતાના સમયે અને વારંવાર અપલોડ કરેલા વિડીયોને તમે ભણી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, હું આરતી વસોયા ઘરશાળા બુનિયાદી શિક્ષણ વિભાગની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો આપણો ટોપિક છે કમ્પ્યુટર એટલે શું અને કમ્પ્યુટરના ઉપયોગો. મિત્રો, શું તમે કોઈ એવું ક્ષેત્ર કહી શકો કે જેમાં કમ્પ્યુટરનો ઉપયોગ થતો ન હોય? નહીં ને, કારણ કે આજકાલ દરેક ક્ષેત્રમાં કમ્પ્યુટરનો ઉપયોગ થઈ રહ્યો છે. કમ્પ્યુટર વિનાના જીવનની કલ્પના કરવી મુશ્કેલ બની જાય છે. હવે જોઈએ કે કમ્પ્યુટર એટલે શું. કમ્પ્યુટર એ એક ઇલેક્ટ્રોનિક યંત્ર છે જેમાં કીબોર્ડ, માઉસ, સીપીયુ અને મોનિટર જેવા મુખ્ય ભાગો આવેલા હોય છે. આ ઉપરાંત પ્રિન્ટર, સ્કેનર, પ્લોટર, સ્પીકર અને માઇક્રોફોન જેવા ગૌણ ભાગો આવેલા હોય છે. મેં અહીં સ્ક્રીન પર કમ્પ્યુટરનો ફોટો મૂકેલો છે, તેમાં કમ્પ્યુટરના મુખ્ય તથા ગૌણ ભાગો બંને જોવા મળે છે. કમ્પ્યુટરમાં ગાણિતિક અને તાર્કિક પ્રશ્નોનો ઉકેલ મેળવી શકાય છે. તે એક બહુહેતુક સાધન છે, એટલે કે કમ્પ્યુટરમાં આપણે એક કરતાં વધારે કાર્યો કરી શકીએ છીએ. જેમ કે આપણે કમ્પ્યુટરનો ઉપયોગ લખવા માટે, ચિત્ર દોરવા માટે, સંગીત સાંભળવા, મૂવી જોવા, જાત જાતની ગેમ્સ રમવા, હિસાબો તૈયાર કરવા, કોઈ પણ ડોક્યુમેન્ટ્સ તૈયાર કરવા વગેરે જેવા વિવિધ કાર્યો કરવા માટે કમ્પ્યુટરનો ઉપયોગ કરીએ છીએ. કમ્પ્યુટર એ માનવ સર્જિત સાધન છે, એટલે કે તે માનવો દ્વારા બનાવવામાં આવેલું એક ઇલેક્ટ્રોનિક યંત્ર છે. તે ખૂબ જ ઝડપથી કાર્ય કરે છે અને સાથે સાથે આપણા કાર્યને પણ સહેલું બનાવે છે. કમ્પ્યુટર ક્યારેય ભૂલો કરતું નથી અને આપણાથી પણ ઘણું બધું યાદ રાખી શકે છે. તે આપેલી માહિતી અને સૂચનાઓનો સ્વીકાર કરે છે અને માગ્યા પ્રમાણે જવાબ આપે છે. કમ્પ્યુટરની ઉપયોગિતા જોતા પહેલા આપણે એ જોઈ લઈએ કે કમ્પ્યુટર આપણને કઈ કઈ રીતે મદદરૂપ છે. કમ્પ્યુટર આપણને આપણું શારીરિક તથા માનસિક શ્રમ ઘટાડવા માટે ઉપયોગી બને છે. તો હવે એ જોઈએ કે શારીરિક શ્રમ એટલે શું. આપણે હાથ પગ વડે જે કામ કરીએ છીએ તેને શારીરિક શ્રમ કહે છે, એટલે કે માનવીને હલનચલન કરીને જે કાર્ય કરવું પડે છે તેને શારીરિક શ્રમ તરીકે ઓળખવામાં આવે છે. શારીરિક શ્રમ ઓછો કરવા માટે આપણે ઘરમાં ઘણા બધા ઇલેક્ટ્રિક યંત્રોનો ઉપયોગ કરીએ છીએ, જેમ કે ઇસ્ત્રી, ગીઝર, વોશિંગ મશીન, મિક્સચર, પાણી ભરવા માટેની ઇલેક્ટ્રિક મોટર. આ બધા જ સાધનો આપણું કાર્ય ઝડપી અને સરળ બનાવે છે. ઉદાહરણ તરીકે, તમારા મમ્મી જો વોશિંગ મશીનનો ઉપયોગ કરે તો તેને હાથ વડે કપડાં ધોવા પડશે નહીં. એ જ રીતે જો પાણી ઇલેક્ટ્રિક મોટર દ્વારા ભરે તો તેને પણ પાણી ભરવા માટે શારીરિક શ્રમ ઓછો કરવો પડશે. તો મિત્રો, આવી જ રીતે આપણે પણ જો કમ્પ્યુટર પર બેઠા બેઠા જ કાર્ય કરવાનું હોય છે, કમ્પ્યુટર પર કાર્ય કરવા માટે કંઈ હલનચલન કરવાની જરૂર નથી, તો આમ કમ્પ્યુટર માનવીનો શારીરિક શ્રમ ઘટાડે છે. આગળ હવે એ જોઈએ કે માનસિક શ્રમ એટલે શું. બુદ્ધિ વડે આપણે જે કામ કરીએ છીએ તેને માનસિક શ્રમ કહે છે, એટલે કે તમે ગણિતના દાખલા ગણતી વખતે
જે સૂત્રો પાકા કરી અને યાદ રાખો છો, પછી જ્યારે જરૂર પડે ત્યારે આ સૂત્રોનો ઉપયોગ દાખલાની ગણતરી માટે કરો છો, તેને માનસિક શ્રમ કહે છે. શાળામાં કે ઘરે તમે દાખલા ગણો છો, કવિતાઓ મોઢે કરો છો, ઇતિહાસની ઘટનાઓ અને તારીખો યાદ રાખો છો તથા ભૂગોળ અને વિજ્ઞાન શીખો છો, આ માટે તમારે માનસિક શ્રમ કરવો પડે છે. દુકાનો, બેંકો તથા ઓફિસમાં કામ કરનારને પણ માનસિક શ્રમ કરવો પડે છે. કેલ્ક્યુલેટર અને કમ્પ્યુટર જેવા યંત્રો આપણો માનસિક શ્રમ ઓછો કરે છે અને આપણું કામ ઝડપી, સહેલું તથા ભૂલ વિના કરવામાં મદદ કરે છે. આમ કમ્પ્યુટર પર બેઠા બેઠા કાર્ય કરવાનું હોય છે, તેથી આપણો શારીરિક શ્રમ ઘટે છે અને સાથે સાથે તેના પર કાર્ય કરવા માટે યાદ રાખવું પડતું નથી, તેથી આપણો માનસિક શ્રમ પણ ઘટે છે. તો એમ કહી શકાય કે કમ્પ્યુટરનો ઉપયોગ દ્વારા આપણે શારીરિક અને માનસિક શ્રમ ઘટાડી શકીએ છીએ. કમ્પ્યુટરનું મહત્વ તેની ઉપયોગિતા પરથી મેળવી શકાય છે. કમ્પ્યુટર દિવસે ને દિવસે દરેક ક્ષેત્રમાં પગપેસારો કરી રહ્યું છે. તો ચાલો મિત્રો, કમ્પ્યુટરનું મહત્વ સમજવા માટે આધુનિક યુગમાં કમ્પ્યુટર કયા કયા ક્ષેત્રમાં ઉપયોગી છે તે જાણીએ અને સમજીએ. કમ્પ્યુટરના ઉપયોગોના ક્ષેત્રો: પહેલું શાળામાં, બીજું ઓફિસ તથા દુકાનમાં, ત્રીજું ઘરમાં, ચોથું બેંકમાં, પાંચમું હોસ્પિટલમાં, છઠ્ઠું રેલવે સ્ટેશન તથા એરપોર્ટ પર, સાતમું મનોરંજન માટે, આઠમું સંદેશા વ્યવહારમાં, નવમું વિજ્ઞાન અને ટેકનોલોજીમાં, દસમું હવામાનની આગાહી માટે, અગિયારમું પબ્લિશિંગ માટે, બારમું લાઇબ્રેરી અને મેડિકલમાં અને અન્ય ક્ષેત્રોમાં પણ કમ્પ્યુટર ઉપયોગી છે. તો મિત્રો, આ બધા જ છે કમ્પ્યુટરના ઉપયોગોના ક્ષેત્રો. પહેલું, શાળામાં કમ્પ્યુટર. શાળામાં બાળકોને કમ્પ્યુટર શીખવા માટે કમ્પ્યુટર લેબનું નિર્માણ કરવામાં આવે છે. દાખલા તરીકે આપણી શાળાની લેબ યાદ આવી ગઈ ને મિત્રો? શાળાની લેબ. શાળામાં કમ્પ્યુટરની મદદથી વિવિધ વિષયોને સરળતાથી શીખવવામાં આવે છે. કમ્પ્યુટરની મદદથી શાળાના ઓડિયો વિઝ્યુઅલ રૂમમાં જુદા જુદા શૈક્ષણિક સોફ્ટવેર વડે શાળાકીય અભ્યાસક્રમને સરળતાથી અને રસપૂર્વક ભણાવી શકાય છે. દાખલા તરીકે આપણી સ્કૂલમાં તમને લોકોને ગુજરાતીની વાર્તાઓ મલ્ટીમીડિયા રૂમમાં બતાવવામાં આવે છે. આ રીતે સામાજિક વિજ્ઞાનના ઇતિહાસના પાઠો પણ બતાવવામાં આવે છે. આમ તમે ઘણા બધા વિષયોનો અભ્યાસક્રમને મલ્ટીમીડિયા રૂમમાં ભણી શકો છો. ગણિત, વિજ્ઞાન, ભૂગોળ, ભૌતિકશાસ્ત્ર જેવા વિષયો શીખવવા માટે કમ્પ્યુટરનો બહોળા પ્રમાણમાં ઉપયોગ થાય છે. શાળામાં હિસાબો રાખવા, શિક્ષકોનો અગત્યનો ડેટા સાચવવા, વિદ્યાર્થીઓના રિપોર્ટ કાર્ડ તૈયાર કરવા તેમજ વિદ્યાર્થીની વિગતો સાચવવા માટે પણ કમ્પ્યુટરનો ઉપયોગ કરવામાં આવે છે. આજકાલ તો વિદ્યાર્થીઓ તથા શિક્ષકોના હાજર અને ગેરહાજરની નોંધ પણ ઓનલાઈન કમ્પ્યુટર દ્વારા જ કરવામાં આવે છે. કમ્પ્યુટરની મદદથી શિક્ષણને સરળ અને ઝડપી જ નહીં પણ આનંદદાયક અને જ્ઞાન સાથે મનોરંજન આપનાર બને છે. દાખલા તરીકે વિદ્યાર્થી મિત્રો, તમે આપણી શાળાનો ફંડે યાદ કરી લો. ફંડેમાં તમને કમ્પ્યુટરમાં ગેમ્સ રમાડતા હતા, મ્યુઝિક સંભળાવતા હતા તથા કાર્ટૂન ફિલ્મો બતાવતા હતા તેમજ વાર્તાઓ પણ સંભળાવતા હતા. આ ઉપરાંત કોઈ શિક્ષક ક્યારે આવે છે અને કેટલા વાગે ઘરે જાય છે, આ બધી જ બાબતોનો રિપોર્ટ પણ કમ્પ્યુટરમાં જનરેટ કરવામાં આવે છે. તેમજ શાળાની લાઇબ્રેરીમાં પણ પુસ્તકોની તમામ વિગતો, પુસ્તક લીધા તેમજ જમા કરાવ્યા અંગેનો રેકોર્ડ વગેરેને કમ્પ્યુટરમાં નોંધવામાં આવે છે. તો આ હતો શાળામાં થતો કમ્પ્યુટરનો ઉપયોગ. બીજું ક્ષેત્ર છે ઘરમાં કમ્પ્યુટર. મિત્રો, તમારામાંથી ઘણાના ઘરે કમ્પ્યુટર હશે. કમ્પ્યુટરનું મહત્વ સમજીને આજકાલ ઘણાના ઘરે કમ્પ્યુટર જોવા મળે છે. ઘરગૂથું હિસાબો રાખવા, પત્ર લખવા, રમત રમવા, સંગીત સાંભળવા, ફિલ્મ જોવા માટે પણ કમ્પ્યુટરનો ઉપયોગ કરી શકીએ છીએ. કમ્પ્યુટરમાં ઇન્ટરનેટની મદદથી ઈમેલ કરી સગા સંબંધીઓને પત્રો મોકલી શકાય છે.
મિત્રો અને સ્નેહી સંબંધીઓના નામ, સરનામા, જન્મ તારીખ, સંપર્ક નંબરો પણ કમ્પ્યુટરમાં આપણે સાચવી શકીએ છીએ. આ ઉપરાંત ફોટાનો સંગ્રહ કરવા તથા મૂવી જોવા માટે પણ ઘરમાં આપણે કમ્પ્યુટરનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ત્રીજું આવે છે દુકાનો અને ઓફિસમાં કમ્પ્યુટર. આજકાલ કમ્પ્યુટરનો દુકાનો અને ઓફિસમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં ઉપયોગ થવા લાગ્યો છે. ઓફિસમાં પત્રો લખવા, ડોક્યુમેન્ટ તૈયાર કરવા, પ્રેઝન્ટેશન તૈયાર કરવા, હિસાબો તૈયાર કરવા, બજેટ તૈયાર કરવા, કર્મચારીઓને પગાર ચૂકવવા તથા ડોક્યુમેન્ટ છાપવા માટે કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. દુકાનોમાં વસ્તુનું બિલ બનાવવા, સ્ટોક જાળવવા, રિપોર્ટ તૈયાર કરવા, વસ્તુ વિશેની માહિતી સાચવવા માટે પણ કમ્પ્યુટરનો ઉપયોગ કરવામાં આવે છે. દાખલા તરીકે મિત્રો, તમે કરિયાણાની દુકાનમાં કમ્પ્યુટરનો ઉપયોગ થતો જોયો હશે. આ ઉપરાંત દુકાનમાં ગ્રાહકોના નામ, સરનામા અને ટેલિફોન નંબર તથા ગ્રાહકે કઈ વસ્તુ ખરીદી છે આ બધી જ માહિતી કમ્પ્યુટરમાં સંગ્રહ કરવામાં આવે છે. ચોથું છે બેંકમાં કમ્પ્યુટર. સામાન્ય રીતે આજકાલ તમામ બેંકો કમ્પ્યુટરાઇઝ્ડ બની ગઈ છે. વિદ્યાર્થી મિત્રો, તમારામાંથી ઘણા બધા તમારા મોટા ભાઈ, બહેન કે મમ્મી પપ્પા સાથે બેંકમાં ગયેલા હશો. ત્યાં તમે જોયું હશે કે કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. બેંકમાં ઘણા બધા કમ્પ્યુટર હોય છે. બેંકોમાં ખાતેદારની તમામ વિગતોને કમ્પ્યુટરમાં સાચવવામાં આવે છે, તેમજ તેમના દ્વારા કરવામાં આવતો વ્યવહાર પણ કમ્પ્યુટરની મદદથી ગણવામાં આવે છે. દાખલા તરીકે આપણે કેટલા પૈસા ઉપાડ્યા છે, કેટલા રૂપિયા જમા છે, આ બધી જ માહિતી તારીખ વાઇઝ કમ્પ્યુટરમાં સ્ટોર કરવામાં આવેલી હોય છે. ખાતેદારોની બચત થાપણ, ઉપાડ, જમા, વ્યાજ વગેરેની નોંધ પણ કમ્પ્યુટરમાં કરવામાં આવે છે. કમ્પ્યુટરમાં ઇન્ટરનેટની મદદથી ઘરે બેઠા બેંકના ખાતાની તમામ વિગતો, સ્ટેટમેન્ટ, બેલેન્સ જેવી બાબતો પણ જાણી શકાય છે. આજકાલ તો ઘરે બેઠા આપણા અકાઉન્ટમાંથી બીજાના અકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર કરી શકીએ છીએ. ઘણી બેંકો દ્વારા એટીએમ એટલે કે ઓટોમેટેડ ટેલર મશીનની સુવિધા આપવામાં આવે છે. જે સેવા 24 કલાક ઉપલબ્ધ હોય છે, એટલે કે બેંકના કામકાજના કલાકો સિવાય પણ એટીએમની સુવિધા દ્વારા આપણે પૈસા ગમે ત્યારે ઉપાડી શકીએ છીએ, જે કમ્પ્યુટરના કારણે જ શક્ય બન્યું છે. તો અત્યારે આજના આધુનિક યુગમાં બેંકમાં આટલું બધું કમ્પ્યુટર ઉપયોગી બની રહ્યું છે. પાંચમું ક્ષેત્ર છે હોસ્પિટલ. હોસ્પિટલમાં કઈ રીતે કમ્પ્યુટર ઉપયોગી છે? દર્દીના રોગનું નિદાન કરવા, તબીબી માહિતી મેળવવા તથા દર્દીની પરિસ્થિતિનું અવલોકન કરવા માટે હોસ્પિટલમાં પણ કમ્પ્યુટરનો જ ઉપયોગ કરવામાં આવે છે. આજકાલ ઘણી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવતા દર્દીની તમામ વિગતો પણ કમ્પ્યુટરમાં નોંધવામાં આવે છે. જુદા જુદા રોગો અને દવા વિશેની માહિતી પણ કમ્પ્યુટરની મદદથી જ મેળવી શકાય છે. આંખોની તપાસ, શરીરના એક્સરે, શરીરની આંતરિક બાબતો પણ આધુનિક પ્રકારના કમ્પ્યુટરની મદદથી સરળતાથી અને ચોક્કસ રીતે જાણી શકાય છે તથા તેના આધારે રોગનું નિદાન પણ કરી શકાય છે. તો આ રીતે કમ્પ્યુટર હોસ્પિટલમાં ખૂબ જરૂરી છે. તો અહીં હું આજનું ભણાવવાનું પૂર્ણ કરું છું. મિત્રો, આજે આપણે આ લેક્ચરમાં કમ્પ્યુટર એટલે શું, શારીરિક શ્રમ, માનસિક શ્રમ તથા કમ્પ્યુટરના 5 ઉપયોગો વિશે ભણ્યા. હવે બાકીના ઉપયોગો વિશે આપણે નેક્સ્ટ લેક્ચરમાં ચર્ચા કરીશું. ઘરશાળા બુનિયાદી વિભાગના આ નવા અભિગમમાં તમે અમોને સાથ આપ્યો એ બદલ હું ઘરશાળા સંસ્થા વતી આપનો આભાર વ્યક્ત કરું છું.